મિત્રો, વૈદક વિદ્યા ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા જય ધન્વંતરી. મિત્રો, શરદી, ઉધરસ અને કફ નાના બાળકોથી લઈને વયોવૃદ્ધો સુધી સૌ કોઈને થાય મટે એવું થયા કરે છે. હવે આ જ્યારે શરદી, ઉધરસ અને કફ થાય ત્યારે મારે તમને 3 શાકભાજી વિશે વાત કરવાની છે કે આ 3 શાકભાજી ખાવાથી તમને શરદી, ઉધરસ, કફ મટાડવામાં ખૂબ જ સરળતા રહેશે. હવે આપણે સૌ શું ભૂલ કરીએ છીએ કે શરદી, ઉધરસ અને કફ થાય એટલે આપણે ખાવા પીવામાં ધ્યાન આપતા નથી ને બધું જ આપણે દવાઓ પર છોડી મૂકીએ છીએ કે દવાઓ લેશું એટલે સારું થઈ જશે, કાંઈ પણ થાય એટલે ચાલો દવાખાને જઈએ, સારું થઈ જશે. આવી એક મેન્ટાલિટીથી આપણે પીડાતા હોઈએ છીએ. પરંતુ કોઈ પણ પ્રકારના શરદી, ઉધરસ અને કફ થયા હશે એ 3 દિવસ તો રહેશે જ. એની અસર તમારા શરીરમાં 3 દિવસ તો બતાય જ છે. પછી ધીરે ધીરે તમારો અંદરથી ઇમ્યુનિટી પાવર વધે એમ શરદી, ઉધરસ, કફ શાંત થાય છે. અને જેનો ઇમ્યુનિટી પાવર થોડોક ડાઉન હોય એને લાંબો સમય સુધી ચાલે છે. પરંતુ આ શરદી, ઉધરસ અને કફ આપણા શરીરમાં ઘર ક્યારે કરી જાય કે જ્યારે આપણે ખાવા પીવામાં ધ્યાન ન રાખીએ તો. ન ખાવાનું ખાધા કરીએ, કફ વધે એવું ખાધા કરીએ તો શરદી, ઉધરસ, કફ સ્વાભાવિક છે, મટવાના નથી. અને પછી તમારે નવા ડૉક્ટરો બદલાવા પડે, વૈદ્યો બદલાવા પડે, નવી દવાઓ કરવી પડે. અને આપણે બધો દોષ દવાઓને આપીએ છીએ કે આ દવાઓ લાગુ નથી પડતી, આમ નથી થતું. પરંતુ સૌ પ્રથમ કોઈ મેડિસિન, કોઈ દવા હોય તો તે પરેજી છે. તમારે પરેજી વિશે ધ્યાન રાખવાનું છે. તો આપણે શાક ખાવાના શોખીન છીએ. અત્યારે હોટલોમાં મળતા શાક છે, પનીરના શાક છે, પંજાબી શાક છે, ચાઇનીઝ બધી વસ્તુ છે, ફાસ્ટ ફૂડ છે, જંક ફૂડ છે, મેંદો છે. આની જગ્યાએ 3 શાકભાજી વિશે વાત કરું તો પ્રથમ ક્રમાંકે આવે છે મગ. તો મગ તો દરેક લોકો તેનું સેવન કરી શકે છે. મગ લાવે પગ, આ કહેવત પાછળ અનેક રહસ્યો છુપાયેલા છે. કારણ કે આ મગ છે તે સર્વ પ્રકારની શક્તિ આપણા શરીરને આપનારું છે. માંદાને પણ જે શક્તિ આપવાનું જો કોઈ સરસ મજાનું કામ કરે છે માંદા લોકોને તો તે મગ કરે છે. અને મગ છે તે કફને ડાઉન કરવામાં પણ આપણી મદદ કરશે. કારણ કે મગ છે તે સુપાચ્ય ભોજન છે, સરળતાથી પચી જાય છે અને એની બીજી કોઈ સાઈડ ઇફેક્ટ નથી. તમને લોકોને મગ ખાવાથી અમુક લોકોની તાસીર એવી હોય કે કઠોળ ખાવાથી એમને વાયુ થઈ જતો હોય તો મગને વઘાર કરીને તમે ખાઈ શકો છો. પરંતુ તાવ જ્યારે આવ્યો હોય ત્યારે મગને વઘારવાના નથી. પરંતુ આ એવા લોકો માટે છે કે જેને કશો રોગ નથી અને મગ ખાવાથી ગેસ થાય છે. એવા લોકોએ મગનો વઘાર કરવાનો અને પછી ખાવાનો, જેનાથી તમારે મગ સુપાચ્ય થઈ જશે અને તમારો વાયુ પણ શાંત રહેશે. તો મગનું શાક છે, મગની દાળ છે, મગ ભાત છે, કોઈ પણ પ્રકારે તમે મગનું સેવન કરશો તો તમને કફ મટાડવામાં રાહત રહેશે. બીજા ક્રમાંકે આવે છે સરગવો. તો સરગવો તો આપણે ખૂબ જ ખાવા પીવાના ચલણ વધ્યું છે. કારણ કે સરગવાનું સૂપ છે, સરગવાનો પાવડર છે, સરગવાની સિંગનો પાવડર છે. કોઈ પણ પ્રકારે આપણે સરગવાનું સેવન કરતા હોઈએ છીએ. કારણ કે આ સરગવો છે તે અનેક રીતે આપણા શરીરને ઉપયોગી છે. પરંતુ સરગવો છે તે તમારા કફજન્ય રોગોને શાંત કરવામાં પણ ખૂબ જ મદદ કરે છે. અને આ સરગવો છે તેમાં અનેક પ્રકારના પોષક તત્વો રહેલા છે. તમે લોકો જો મલ્ટીવિટામિનના ટેબ્લેટની રવાડે ચડ્યા હોય, કારણ વગરની અમુક લોકો મલ્ટીવિટામિન લેતા હોય છે, પરંતુ તમારા ભોજનમાં જ મલ્ટીવિટામિન છે. તો સરગવાનું સૂપ છે, સરગવાનું શાક છે, કોઈ પણ રીતે તમે સરગવાનું સેવન કરજો તો તમને ખૂબ જ રાહત થશે અને તમારા કફને પણ ધીરે ધીરે ઓછું થવામાં મદદરૂપ થશે. ત્રીજા ક્રમાંકે આવે છે રીંગણા. તો રીંગણા બટેટાનું શાક તમે લોકો ખાતા હોવ છો, રીંગણાનો ઓળો બને. પછી તમે લોકો જે પાઉંભાજી ખાઓ એમાંય પણ રીંગણાનો પ્રયોગ તો થાય જ છે. પરંતુ ઘરે બનાવેલી ભાજી હોય આ બધા શાકભાજીમાંથી અને એને રોટલી અથવા પરોઠા સાથે ખાવામાં આવે તો સારું રહેશે. પરંતુ એકલા રીંગણાનું સેવન તમે લોકો કરો. અને રીંગણા ખાવાથી બીજો એક પ્લસ પોઈન્ટ એ છે કે રાત્રે રીંગણાનું શાક ખાવાથી તમને સરસ મજાની ઊંઘ આવશે. આ એનો એક નવો તમને પ્રયોગ કહું છું ને, આ એનો સૌથી મોટો એક પ્લસ પોઈન્ટ છે. ઉપરાંત રીંગણા છે તે થોડા અંશે ઉષ્ણ ગુણધર્મ ધરાવે છે. એને કારણે તમને લોકોને કફજન્ય રોગો છે તે શાંત રહે છે. આ જ રીતે સરગવો પણ થોડો ઘણો ઉષ્ણ ગુણધર્મ ધરાવે છે. એના માટે તમને વાયુજન્ય રોગો પણ શાંત રહેશે અને તમારા કફજન્ય રોગો પણ છે તે શાંત રહેશે. તો આ 3 શાકભાજી જે આપણા પૃથ્વી ઉપર જ ઉગે છે, આપણા ભારત દેશમાં તે પ્રચલિત છે. આ શાકભાજી જ્યારે તમને શરદી, ઉધરસ અને કફ થાય અથવા તો 2 ઋતુનું જ્યારે મિલન થાય
ત્યારે ચાઇનીઝ, પંજાબી ને આવા ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાવાને બદલે આ પ્રકારના શાકભાજી ખાવાનું શરૂ કરી દેજો. કારણ કે જ્યારે શરદી, ઉધરસ, કફના વાયરા હોય ત્યારે તમને ખ્યાલ આવી જ જાય. કારણ કે આપણે કોકને મળીએ તો એને પણ શરદી, ઉધરસ, કફ હોય, વાયરલ ઇન્ફેક્શન હોય, બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય, કોઈ પણ પ્રકારનું હોય. પણ આ રીતે તમે થોડું ઘણું ધ્યાન રાખશો તો તમને 100% શરદી, ઉધરસ અને કફ ઘર બેઠા મટી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.